હેલો એવરીવન, આઈ એમ મધુર થવાની, ફિઝિયોથેરાપિસ્ટ. હું આજે તમને ઢીંચણ માટેના ક્રેકિંગ અને પોપિંગ કે ટચાકા ફૂટે એવી પ્રોબ્લેમ હોય એના માટે એક્સરસાઇઝીસ દેખાડવાનો છું. સો ક્રેકિંગ પોપિંગ જનરલી જો મસલ સ્પાઝમ કે ટાઇટનેસના કારણે હોય તો આ પ્રોસિજર કે આ સ્ટ્રેચીસ કે એક્સરસાઇઝ તમને હેલ્પ કરી શકે છે. જો કોઈ બીજું કારણ હોય કે તો આપણે ડૉક્ટર કે ફિઝિયોથેરાપિસ્ટને મળવું જોઈએ. Okay, so first we are going to start with front stretches, quadriceps na stretch. એને બે રીતે કરી શકાય છે, એક સ્ટ્રેપ થી અને એક મેન્યુઅલી. હું તમને હાથથી પહેલા દેખાડીશ કેવી રીતે કરી શકાય છે. કોઈ પણ એક સાઈડમાં તમે પકડીને ઊભા રહો, ફોરવર્ડ બેન્ડિંગ કરો, પગને અહીંયા પકડો and then you take it back. Okay, અહીંયા તમારે માઇલ્ડ સ્ટ્રેચ થવું જોઈએ. આ 15 સેકન્ડ માટે હોલ્ડ કરવાનું છે and then you can relax. આ સ્ટ્રેચ તમે સ્ટ્રેપની પણ કરી શકો છો. સ્ટ્રેપમાં આગળ વળીને સ્ટ્રેપનો એક ફોલ્ડ તમારે પગમાં મૂકવાનો છે, હાથ ક્રોસ થશે and then you would hold it. Again it's the same stretch but we are doing it with a strap. તમારા પગ થોડું પાછળ પણ લઈ જઈ શકો છો ડિપેન્ડિંગ કે તમને સ્ટ્રેચ કેટલું ફીલ થઈ રહ્યું છે. You have to hold it for 15 seconds twice, 15 સેકન્ડ બે વખત. ઓકે, આ સ્ટ્રેચ પછી અમે લોકો સ્ટ્રેચ કરીશું કાફ, પિંડીનો સ્ટ્રેચ. પિંડીનો સ્ટ્રેચ બે રીતે થાય છે. એક તમે ઊભા રહીને પગ આગળ કરીને આવી રીતે ટચ કરો તો તમને અહીંયા ફીલ થશે સ્ટ્રેચ. જો આ સ્ટ્રેચ ના ફાવતો હોય અને બેક પ્રોબ્લેમ હોય તો આ જ વસ્તુ કોઈ પણ બ્લોક મૂકીને પણ તમે આવી રીતે એક પગ મૂકી અને બીજો પગ આવી રીતે સાઈડમાં મૂકીને નીને સ્ટ્રેટ રાખીને આગળ વળી શકો છો. આ સ્ટ્રેચમાં પણ તમને અહીંયા સ્ટ્રેચ ફીલ થશે. આ સ્ટ્રેચ તમે 20 to 30 સેકન્ડ્સ હોલ્ડ કરી શકો છો બે વખત. આવી રીતે બીજા પગમાં બીજો પગ આગળ રાખીને મૂવ ફોરવર્ડ, કીપ યોર ની સ્ટ્રેટ અને યુ ફીલ ધ સ્ટ્રેચ. સેમ થિંગ 20 સેકન્ડ માટે બે વખત. ઓકે, હવે આપણે એક્સરસાઇઝીસ ની વાત કરીશું. એક્સરસાઇઝીસમાં આપણે આગળના મસલની સ્ટ્રેન્થ અને કાફની સ્ટ્રેન્થ કરવાની જરૂરી છે. કોઈ લોકોને આઈટી બેન્ડ એક અહીંયા એક મસલ હોય છે જેના કારણે પણ સ્પાઝમના કારણે પેલું નીમાં તમને પ્રોબ્લેમ આવી શકે છે, એટલે ક્રેકિંગ ને પોપિંગ આવી શકે છે. અહીંયા એક મસલ હોય છે, એની સ્ટ્રેચ કરાવવા માટે આપણે પગને ક્રોસ કરવાનું છે and then you are going to try to touch it. Okay, you will feel a stretch here. If you feel the stretch, you have to hold it for 15 seconds. 15 સેકન્ડ માટે હોલ્ડ કરી શકો છો. Always remember to do it on the other side also. Do the stretch, hold there for 15 seconds, feel the stretch. Okay? Okay. હવે હું તમને લેગની એક્સરસાઇઝીસ દેખાડીશ. The first one to do is forward muscle માટે, જેને અમે quadriceps કહીએ. એ એક્સરસાઇઝમાં લેગ રેઝ કરવાના છે. You are going to raise your leg as slow as possible and you can do it for 12 to 20 times depending on how good your knee strength is. Always remember, એક પગનું કર્યું હોય તો બીજા પગે કરવાનું. એટલે you are going to do it again as slow as possible. You are going to not hold it but keep the reps going. Okay? Second exercise જે છે જેને અમે લોકો કહીએ છીએ calf raises. કોઈ પણ આવી ડાઇનિંગ ટેબલ ને કે ચેર ને પકડીને એણીને ઉપર લઈ જવાનું છે. આ એક્સરસાઇઝ તમારે 20 ટાઈમ્સ કરવાની છે, 20 વખત. ઓકે, યુ કેન ડુ ઇટ 2 સેટ્સ ઓફ ધીસ. ત્રીજી એક્સરસાઇઝ કરીશું જેને અમે લોકો હેમસ્ટ્રિંગ કર્લ્સ કહીએ. આ બહુ ઈઝી છે કરવામાં, બેક મસલની છે, પણ આમાં ઘણા બધા લોકો ભૂલી જાય છે કેમ કે ઈઝી છે એના કારણે. The other important thing of this exercise is કે જે લોકોની ડેસ્ક જોબ છે અને એના કારણે નીમાં ક્રેપેટસ આવે છે, પોપિંગ લોકિંગની અવાજ આવે છે, ટચાકા ફૂટે છે, એમના માટે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. The way of doing it is કે તમે ડાઇનિંગ ટેબલ કે ચેરની પાસે ઊભા રહીને આવી રીતે હોલ્ડ કરીને જે લેગને કર્લ્સ કરવાના છે એને વાળીને you are going to do the bends. આ એક્સરસાઇઝમાં એ ધ્યાન રાખવાનું છે કે નીને આગળ નથી લઈ જવાનું, સેમ લેવલ ઉપર રહેવું જોઈએ. તમને અહીંયા થોડી બર્નિંગ ફીલ થવી જોઈએ. ઓકે, આ તમે 20 વખત કરી શકો છો, એના બે સેટ કરી શકો છો. સ્વિચ ઓલવેઝ રિમેમ્બર, એક પગની કરી હોય તો બીજા પગની કરવાની જ. સેમ એક્સરસાઇઝ આપણે હવે રાઈટ લેગમાં કરી રહ્યા છીએ. ટોઝને ટચ નથી કરવાનું ફ્લોર ઉપર. ઓકે,
Now we are going to show you fourth exercise જેને અમે લોકો partial squats કહીએ છીએ. Partial squats એટલે ઉઠક બેઠક, પણ આમાં આપણે 90 થી નીચે નથી જવાનું. This is again a very good exercise for young people who have sitting or desk job feeling knee problems. Okay, we are going to hold, we are going to do આટલું નીચે નથી જવાનું, ઉપર જ રહેવાનું છે આટલી રેન્જમાં જ. Okay, we are going to do 12 to 15 squats, 12 to 15 partial squats. આગળ નથી વળવાનું, પાછળે વધારે નથી જવાનું. You are going to be as straight as possible and go down straight and up, straight and up. જો આમાં નીમાં ક્રેપેટસ આવે, અવાજ આવે તો તમારા માટે નથી, તમારે અમને કે કોઈ પણ ફિઝિયોથેરાપિસ્ટને કન્સલ્ટ કરવું પડે. થેન્ક યુ. જો તમે અમારા વિડીયો ગમ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો. કોઈ કમેન્ટ્સ હોય તો પ્લીઝ. જો તમારે આગળ કોઈ પણ વિડીયોઝ કે કોઈ પણ એક્સરસાઇઝ જોઈતી હોય તો યુ કેન કોન્ટેક્ટ અસ. આઈ એમ ડોક્ટર મધુર થવાની. થેન્ક યુ અગેન.